જો તમારા પાર્ટનર સાથેના રિલેશન તમારા બગડ્યા હોય. નમસ્કાર, ખબરછે.com પર હું મીત આપ સૌનું સ્વાગત કરું છું. અને જો તમારા પાર્ટનર સાથેના રિલેશન તમારા બગડ્યા હોય તો હવે અને તમે બ્રેકઅપની અણી પર હોવ તો કેટલાક સલાહ સૂચનો તમને આપવાની કોશિશ એટલા માટે કરીશ કારણ કે આવા દરેક તબક્કામાંથી દરેક વ્યક્તિ કોઈ ને કોઈ વાર પસાર થઈ હોય છે. ખાલી લાઈફ પાર્ટનર જ નહીં, ખાલી તમારા ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ જ નહીં, પણ મિત્ર પણ જો તમારો કોઈ જતો હોય તો એની સાથેના રિલેશન કેવી રીતે સુધારી શકાય એના વિશેની વાત અહીં આજે શેર કરવાનો છું. સૌથી પહેલાં તો તમારી દોસ્તી અથવા તમારે જેની સાથે પાર્ટનરશિપ છે એ વ્યક્તિની જેવી છે તેવી સ્વીકારો. તમને એમ લાગતું હોય કે ના, અમારા વિચારો મળે છે, અમારી ઘણી બધી બાબતો મળે છે, અમારી સંવેદનશીલતા મળે છે, તો ડેફિનેટલી એ જેવી છે તેવી એને સ્વીકારો. સ્વીકાર્યા બાદ એની અંદરથી જે વસ્તુઓ એને સુધારવા જેવી લાગે છે એ બાબતે માત્ર સલાહ આપો, જીદ નહીં કરો. ઘણા બધા લોકો એવી જીદ લઈને બેઠા હોય કે પ્લીઝ તારી દાઢી મને નથી ગમતી, તું દાઢી કાઢી નાખ, જ્યારે સામેવાળી વ્યક્તિને દાઢી ખૂબ ગમતી હોય છે. સો મેક શ્યોર કે એ દાઢી જે છે એ સંપૂર્ણ રીતે કાઢવાની જીદ કરવા કરતાં એને ટ્રીમ કરવા વિશે, એને વધારે ક્લીન રાખવા વિશે, એને વધારે સારી રીતે રાખવા વિશે તમે સલાહ આપી શકો, માર્ગદર્શન આપી શકો. અને એ વસ્તુ ક્યાંક ને ક્યાંક તમને પણ એક સરળતા કરી આપશે અને એમને પણ સરળતા કરી આપશે. પણ પછી તમે લાલ કલરનો શર્ટ મને ગમતો નથી કે તારું આટલા શોર્ટ્સ કપડાં પહેરવાનું મને ગમતું નથી, આ બધા પ્રકારના સ્ટાન્ડર્ડ્સ જે છે ફિટ નહીં કરવા જોઈએ. હું હંમેશા એવું માનું છું કે જે વ્યક્તિ જે રીતે જીવવા માંગે એને જીવવા દેવી જોઈએ. બસ એ વ્યક્તિનું જે જીવવાની પદ્ધતિ છે ક્યાંક બીજાને નુકસાનકારક નથી ને એ વાતની કાળજી ખાસ રાખવી જોઈએ. જો કોઈ વ્યક્તિને મ્યુઝિક સાંભળવું ગમે છે, સાંભળવા દો, એને જે સાંભળવું એ સાંભળવા દો, પણ એ જ મ્યુઝિકના કારણે જો પાડોશમાં કોઈ ડિસ્ટર્બ થતું હોય તો ડેફિનેટલી એને અટકાવવો જોઈએ. તેવી જ રીતે લાઈફ પાર્ટનર કે તમારા પાર્ટનર કે પછી તમારા મિત્રની આવી ઘણી બધી વસ્તુઓ કે જેમાં તમને એમ લાગતું હોય કે એને મજા આવે છે ને, આવવા દો, પણ ડ્રિંક કર્યા પછી એ ધમાલે ચડે તો એને અટકાવવાની ફરજ પણ તમારી જ છે. વેલ, સાથે સાથે એક છે ને રૂલ્સ બનાવી રાખવા જોઈએ. જેમ કે મારા ઘરમાં એવો રૂલ છે કે લાઈફ પાર્ટનર જે છે એકબીજાને સવારે ઉઠે ત્યારે વાઈફ જે છે એ આઈ લવ યુ 3 વખત બોલે અને રાતે સુધી વખતે હસબન્ડ જે છે એ 3 વખત આઈ લવ યુ બોલે. આ બધી નાની નાની ટેકનિકો છે, પણ એ નાની નાની ટેકનિકો જે છે એ ખરેખર તમારા સંબંધને વધારે સુદૃઢ બનાવશે. તમારા લાઈફ પાર્ટનર જો બહારથી આવતા હોય તો દરવાજો તમે જ ખોલો અને એક સરસ મજાની સ્માઈલ આપો, એના કારણે પણ તમારો રિલેશન જે છે ખૂબ સુધરશે. તમારો મિત્ર તમને જ્યારે મળે છે ત્યારે એને પણ તમે એ જ રીતે વેલકમ કરી શકો, એને પણ સ્માઈલ આપી શકો. કહી શકાય કે જ્યારે તમારા બે વચ્ચે ઝઘડો થાય છે તો એ સમયને પસાર થઈ જવા દો. ત્યારે કોઈ નિર્ણય ન કરો કે હવે આમ કરી નાખવું છે તેમ કરી નાખવું છે, બસ એ સમયને પસાર થઈ જવા દો. એનો ગુસ્સો ઉતરશે, જે વ્યક્તિની ભૂલ હશે એને રિયલાઇઝ થશે અને પોતે સોરી કહેતી આવશે. સો પ્લીઝ બેમાંથી જ્યારે પણ કોઈ એક ગુસ્સો કરે ત્યારે એક વ્યક્તિ જો ગુસ્સે હોય તો બીજાએ શાંત થવાનું જે છે એ વિચારવું જોઈએ. બીજાના વિચારોને હંમેશા વેલકમ કરવા જોઈએ, એને સ્વીકારવા જોઈએ. રોમાન્સ જે છે, જો તમે પાર્ટનર હોય, તમારા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હો, તો રોમેન્સ જે છે એ કેવી રીતે વધી શકે એના વિશેના ક્યાંક તમારે વિચારણા કરવી જોઈએ. એના કારણે પણ તમારું બ્રેકઅપ જે છે એ થતું બચી જશે. ફરીથી મળીશું આજ રીતે ખબર છે.com પર. થેન્ક યુ સો મચ.